પ્રણામ જય આદિનાથ દર્શક મિત્રો, આજનું સૌજન્ય શ્રી પરાક્રમસિંહ દાતા કબૂતર માટે ગઈકાલે તેમણે ભોજનનો પ્રારંભ કરી આપ્યો હતો। એમાંથી આપણે આપ જોઈ રહ્યા છો મગ લાવ્યા છીએ। તો એમના પરિવાર માટે, એમના માટે તેમજ વિશ્વના તમામ જીવદયા પ્રેમી માટે આપણે 3 નવકાર બોલીશું। નમો અરિયંતાણમ, નમો સિદ્ધાણમ, નમો આર્યાણમ, નમો વત્સાયણમ, નમો લોહે સવ સાવણમ, એસો પંચ નમુકારો સભ પાવ પણાસો મંગળાણ સભે સિંહ પડમય મંગલમ। નમો અરિયંતાણમ, નમો સિદ્ધાણમ, નમો આર્યમ, નમો વત્સાયણમ, નમો લોહે સવ સાવણમ, એસો પંચ નમુકારો સભ પાવ પણાસો મંગળાણ સભે સિંહ પડમય મંગલમ। નમો અરિયંતાણમ, નમો સિદ્ધાણમ, નમો આર્યમ, નમો વત્સાયણમ, નમો લોહે સવ સાવણ, એસો પંચ નમુકારો સભ પાવ પણાસો મંગળાણ સભે સિંહ પડમય મંગલમ। અહીંયા આ વણઝર રોડ છે, આ સામે ગોપાલ પાર્લર દેખાઈ રહ્યું છે। અહીંના આસપાસના રહીશો ખૂબ જ સરસ સુંદર જીવદયા ભક્તિ કરે છે। રોડની પેલી બાજુ પણ પંખીઓ માટે પાથરવામાં આવે છે। અમે પણ અવારનવાર અહીંયા આવતા હોઈએ છીએ। તો આ સાથે વિશ્વના તમામ જીવદયા પ્રેમીઓને અને તેમના પરિવારજનોને કોટી કોટી વંદન। આ જ રીતે આપણે સૌ જીવદયા કરીશું। જીવદયા પરિવાર, સાઉથ વાસણા, અમદાવાદ, આશીષભાઈ શાહ। પ્રણામ, જય આદિનાથ। આજની જીવદયા બીજો દિવસ રાજ્ય સિટીમાં અમારા નિવાસસ્થાન પાસે સારાંશ અર્થ ન્યૂ વાસણા, અમદાવાદ જોઈ રહ્યા છો। અહીંયા ગૌતમ સુપર માર્ટ છે, જે ભાઈ બેઠેલા છે તે પણ અહીંયા રેગ્યુલર જીવદયા કરે છે અને બસ એમના બધાના સહકારથી આટલા બધા જોરદાર કબૂતરો આવે છે। રેગ્યુલર તેઓ પાથરે છે અને ખૂબ જ આનંદ થાય એવું વાતાવરણ અહીંયા હોઈએ છે। અહીંયા રેગ્યુલર તેઓ પાણી પર ભરે છે। આ કુંડા દેખાઈ રહ્યા છે, ત્યાં રેગ્યુલર શુદ્ધ પાણી ભરવામાં આવે છે અને આ રીતે અહીંયા કબૂતરોની સેવા કરવામાં આવે છે। જીવદયા પરિવાર, આશીષભાઈ શાહ, વાસણા, અમદાવાદ। પ્રણામ, જય આદિનાથ। હમણાં 2 દિવસમાં કમોસમી વરસાદ થયો, કબૂતરોને, અબોલ પશુ પંખીને ખાવા નહોતું મળ્યું। આપ જોઈ રહ્યા છો એનો પ્રભાવ, એની ઇફેક્ટ। અત્યારે કેટલા બધા તેઓ ભૂખ્યા થયા છે। તો સૌને નમ્ર વિનંતી કે પોતપોતાના એરિયામાં જીવદયા કરે અને કરાવે। પ્રણામ, જય આદિનાથ। એટલીસ્ટ ઘરની રોટલી પણ આ પંખીઓ ખાતા હોય છે અને ખાસ સેવ ગાંઠિયાને એવું તળેલું નાખવાનો આગ્રહ ન રાખીને આવું મગ છે, ચણા છે, મકાઈ, અનાજ, જાર, બાજરી આ બધું નાખવાનો આગ્રહ રાખો તો ખૂબ જ આનંદ થશે। વિશ્વના તમામ જીવદયા પ્રેમીને તેમના ચરણોમાં કોટી કોટી વંદન। પ્રણામ, જય આદિનાથ।